સુરતમાં આરટીઆઈ એક્ટિવિસ્ટો દ્વારા કલેક્ટર દ્વારા રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી રજૂઆતો કરાઈ હતી. સુરત કલેક્ટરાલયે પહોંચેલા આરટીઆઈ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશનના સભ્યોએ કલેક્ટર થકી રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપ્યું હતું અને આરટીઆઈ એક્ટ રિફોર્મ મુવમેન્ટ ઇન્ડિયાના હેઠળ આવેદનપત્ર આપી જણાવાયું હતું કે આવેદનપત્ર ગત 9 સપ્ટેમ્બર 2021 રોજ કલેક્ટરાલયો રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને આપવામાં આવ્યું હતું. જો કે મોટાભાગના કલેક્ટરાલયોમાંથી મોકલાયું ન હતું અને બીજા અલગ અલગ વિભાગોમાં મોકલાયા હતા, જેથી આ આવેદનપત્ર સીધા જ રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને મોકલવા માંગ કરી હતી. અમે લોકો છેલ્લા 2 વર્ષથી સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે કાયદાઓમાં જે છીંડા આ લોકોએ શોધી કાઢ્યા છે અને માહિતી દબાવવાને જે ધંધાઓ ગેરધંધાઓ ગેરવલ્લે ગેરકાનૂની રીતે લોકો પર પ્રતિબંધ મૂકી દે છે, લોકો પર હુમલા કરાવે છે, લોકો પર મર્ડર કરાવે છે, આ બધું શું છે? કાયદાનું શાસન છે કે પછી આ દુશાસનનું દુર્યોધનનું શાસન છે? અમે સરકારશ્રીને વિનંતી કરવા માગીએ છીએ 22/5 અમે 1000 કાર્યકરોએ આવેદનપત્ર માટેના ઠરાવ તૈયાર કરેલા છે. આજની તારીખમાં આખા ગુજરાતમાં તમામ જિલ્લામાં તમામ તાલુકામાં આ જ રીતે અમારા મિત્રો આવેદનપત્ર પાઠવી રહ્યા છે. અમારી માગણી છે કે જનતાએ કરેલો ઠરાવ લોકતંત્ર છે, લોકોનું શાસન છે, લોકો જે માગે તે આપવું પડે અને અમે બીજું કંઈ માગતા નથી. અમે કાયદાનું શાસન માગીએ છીએ, કાયદાનો અમલ માગીએ છીએ અને આજે અમે આવેદનપત્ર આપીશું. જો એમને જવાબ આપશે, અમને આશા છે, નહીં આપે તો અમે બી લોકતાંત્રિક સંવિધાનિક માર્ગે આગળ વધીશું. કાયદાનું રક્ષણ સરકાર નહીં કરે તો અમે કરાવીશું. સુરતમાં આરટીઆઈ એક્ટિવિસ્ટોએ તેઓનો આવેદનપત્ર રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ સુધી પહોંચાડવા માટે કલેક્ટરને સીધી રજૂઆત કરી હતી.